શ્રી રામદૂત મ્યુઝિક. હિરિયા ભુવા, આ બોડમાં બેઠા બેઠા એકલી મારા ફેરવા કરો માં. હા, આ બોડની હામું તો જુઓ. આ ધાડા જાખરા બાજી ગયા છે. હા, આ મોઢ હાવ જૂનો થઈ ગયો છે. અને તમારી દશાય જુઓ, આ લગર વગર લુગડા શરમ નથી આવતી? હા, તમે માતાજીના ભુવા થઈને હવે અમારે આ મઠ નથી રાખવો. જાઓ, હાલો, માતાજીનો નવો મઠ બનાવવો છે. ભાઈ, આ તમે નથી બોલતા, તમારા રૂપિયા બોલે છે. હે? હમણાં તમે પરદેશમાંથી ઘણા રૂપિયા કામીને લાવ્યા છો. હા, એનો તમારો પાવર બોલે છે, લે. ભક્તિનો પાવર નથી બોલતો. હે બાપા, હા તમારા રૂપિયા બોલે છે, રૂપિયા. એ તો સાંભળો હિરિયા ભુવા, અત્યારથી તમારે ને અમારે કાંઈ સંબંધ નહીં. અને આ તારી માતાના હડીગલ ફળા છે, એને તું હારે લેતો જા. હા, લેતો દાદા. હવે આખો મઠ પાડીને અમારે નવો બનાવવો છે. લે, આજ બોલ. ભાઈ, બાપા, હા જો તમારે મઢ નવો સણવો હોય ને તો સણાવજો. હા, તમારે આમાં જે પાડવું હોય એ પાડી દેજો. પણ અમારો ધૂળનો ધડીમલો મેલડી માનો છે. એમ? એ ધડીમલાને એકેય ટોચો ન કરતા હો. મારા ગરીબ રાંક માણસની દેવી, મારી માં મેલડી, માં મારી લાજ રાખજે. આ મારા વડવાએ સ્થાપેલો ધૂળનો ધડીમલો એને એકેય ટોચો ન કરશો હો. એ હિરિયા, આમ જો, આ મઠમાં સુંદરી નાળિયેર પીડ્યા છે ને? હે હિરિયા ભુવા, આ નાળિયેર અને સુંદરીમાં મૂળ તો તારો જીવ છે ને? હે, આ તારી માતા છે ને? સાંભળ, આ તારી માતાનો થોડોય હવે નવો બનશે. તારી માતાજીનો આ ભોય નવો બનશે. અને જા, હવે આજથી તું ભોય નહીં. જા, માથે પીતા વળી પાછા જટુરિયા કે. હવે આમ અમારી હામું જોઈ લે. હા, અમે કેટલા દાગીના ઘરેણા પહેર્યા છે. જોઈ લે મારી હામો. જો, આમ અમારા લુગડા હામું જો. તારી હાલત તો ભિખારી કરતાય બદતર છે. હે મારી મેલડી, રૂપિયાના પાવરમાં આ બધા ભલે તને ભૂલી જાય, પણ દેવી, તમે મારી વસ્તીને નહીં ભૂલતા. માડી નહીં ભૂલતા. તમે જ મારા બાપની દેવી છો. કાળા માથાના માનવી થાય એવી નહીં થતી મારી માં, એવી નહીં થતી. આ લે, આ તારી માતા લે. મારા હિરિયા, સાંભળ હિરિયા, તારા ભાઈઓ એમ કહે છે ને કે હવે મઢ નવો બનાવવો છે. માતાજી પેઢલી નવી બનાવી છે, માતાજીના ફળા નવા બનાવવા છે, ને માતાજીનો ભૂવો નવો બનાવવો છે ને. હવે તારા ખમીસની સાલને જટ લાંબી કર, હું સાળની ખોઈમાં પડું. લે લે મારા હિરિયા. મારા હિરિયા, હવે આ ગામને મૂકીને, તારા ભાઈઓને મૂકીને ગામ વટી, ગામનો સીમાડો વટીને હાલવા માંડ. હું તારી મેલડી બોલું છું. જોજે હો માં, મને પારકા ગામના પાદરમાં લઈ જઈને છેતરતી નહીં હો માડી. જોજે, તારી વસ્તીને કોઈના હોશિયાળા ન બનાવતી. મારા બાપની દેવી, હે માડી, તું ખેજે પણ કોઈને કેવા દેતી નહીં. મારી માં મેલડી, જોજે હો માડી, આ હિરિયાની દેવી ફારગરી મારી માં અમારું ખાધેલું ભાણું હરામ કરી જાતી નહીં. હે મારી દેવી,
જાતી નહીં, તું જાતી નહીં. નહીતર તને જગતમાં કોણ માનશે? જોજે હો મારી, જો વનમાં જાડવું એકલું ક્યારેય ન હોય. હે મારા બાપની દેવી મારી, તારા હીરિયાને એકલો રાખતી નહીં. મારી દેવી રાખતી નહીં, રાખતી નહીં. હે માં, તમારી હાટુ મેં મારાને મૂક્યા, ભાઈઓને ભાંડુને મૂક્યા. હવે મારે ક્યાં જાવું? મારી એક તો મારો આ દુબળો દેહ છે. હું ક્યાં રહીશ, ક્યાં ખાઈશ? મારાથી હવે કામ થાતું નથી. હું શું કરીશ મારી, હું શું કરીશ? આ બધી તને ખબર હશે. હે માં, હું કાંઈ જાણતો નથી. બસ તારા નામનું ભજન કરું છું મારી, તારા નામનું ભજન કરું છું. અરે મારા હિરમલ, હું મેલડી મર કહું પણ મરેલો વાસુ નહીં. હું તને ભૂખ્યો જગાડું પણ ભૂખ્યો કોઈ દી હુવરાવીશ નહીં. પણ જોજે મારા હિરમલ, જે મારા મેલડીના બૈના એની માથે દુઃખ બહુ પડ્યા છે, એનો પાર નથી. ગમે એટલા દુઃખ પડે પણ તારું એકેય રૂવાડું ફરકે નહીં. હું તને હવાયો કરું તો હું મેલડી મારા હીરિયા. મારી હું હોશિયાળો નકામો. મારા હીરિયા, તને મનની માલિપા ઓરતા આવ્યા છે ને. હવે મારા મહેનત કરવાના કમાવાના દી નથી. તને મનની માલિપા ઓરતા થાય છે ને. હું ક્યાં રહીશ, મને કોણ ખાવા દેશે, મને કોણ રાખશે? મારા હીરિયા, હું તને મેલડી કહું છું. સાંભળ, સામું તળાવ દેખાય છે, એમાં સાજ બહુ ઉગ્યું છે. દીકરા, ઈ તળાવમાંથી સાજની 2 કોળી વાઢી લે. પછી તળાવની પાળ માથે બેઠો બેઠો એક કંડિયો બનાવ. પછી તું ભાળ એમ આ નાળિયેરમાંથી હવાવેતની નાગણી થઈને નીકળું. એને તું ભળાય એમ કંડિયામાં બેસી જાવ ને તો એમ માનજે હું પારગરી મેલડી બોલી તી. મારા હીરિયા, હું હવાવેતની નાગણી બની જાઉં અને તું હવે વાદીડો બની જા. જો હામે લીલા વાંસ ઉભા છે, એમાંથી એક વાંસ વાઢીને એનો એક પાવો બનાવ. પછી ગામડે ગામડે ગામના ચોકમાં ખેલ માંડ અને તું પાવો વગાડ. હું કંડિયામાંથી બહાર નીકળી ગામના ચોકમાં રમત નો માંડું તો હું તારી દેવી મેલડી નહીં. જોજે હો મારી, મને પારકા ગામને સીમાડે લાવીને છેતરતી નહીં મારી માં. અમારા જાયલા બાવડા મેલીશ નહીં. હે મારી દેવી. સાંભળ મારા હીરિયા, ગામના ચોકમાં રમત માંડજે. પછી તારા મોઢા ઉપર પાવો રાખીને ફૂંક મારજે. તું પાવો વગાડ, એમાંથી 36 રાગ રાગણી મારે મેલડીને કાઢવાના છે. તને પાવો આવડે કે નો આવડે, તું ખાલી પાવાને ફૂંક મારજે. મુંજાતો નહીં દીકરા. પછી ગામડે ગામડે વાદીનો વેશ લઈને રમત માંડજે. મારા હીરિયા, તારું ભલું થશે. ભલે મારી, તમે જેમ કયો તેમ. જય મારી મેલડી માં, જય હો તમારી, જય હો.
માડી, તમે મને લોટ તો ઘણો આપો છો, પણ માડી મને રોટલા ઘડતા આવડતું નથી. હે મારી માં, મારે લોટનું હું કરવું? મને રોટલા કોણ ઘડી દેશે? હે માડી, હે માડી. અરે હીરિયા, એમાં મૂંઝાઈ ગયો દીકરા? મારા હીરિયા, તને આવો ઓરતો આવ્યો તો આ તારી 70 વર્ષની ઉંમરે તને પરણાવું નહીં તો હું તારી મેલડી નહીં. રેવા દે મારા હીરિયા, મને મેલડીને ટકોરો ન હોય. મારા હીરિયા, મને મેલડીને ટકોરો ન હોય બાપ, ટકોરો ન હોય. જય હો મારી મેલડી માં, તમારી જય હો, જય જયકાર હો. ભાભી, એ ભાભી, ઘડીક ઊભી ઉતર્યો. આ ગામના ચોકમાં જુઓ, કઈક રમત માંડી છે. હલો, ઘડીક જોતા જાય. જુઓ તો ખરા કેવો પાવો વાગે છે. આ પાવો સાંભળીને ઝાડવાય હાલતા બંધ થઈ જાય. અરે, આ પાણીના ધોરિયાય થંભી જાય એવો પાવો વગાડે છે. વાહ, જુઓ તો ખરા આ વાદી કેવો મજાનો પાવો વગાડે છે. આ દેવીના ગુણગાન કેવા સરસ કરે છે. જુઓ તો ખરા આ પાવો વગાડે છે, વળી પાછો હવા વેતની નાગણી હારે રમત માંડે છે. વાહ તારો પાવો, વાહ વાદી વાહ. કેવા મજાના પાવાના સૂર વાગે છે. એ નણંદબા, આપણે 1 કલાકથી ઊભા છીએ. હવે હાલો પાણી ભરવા. ઘરે જાવું તો ઘરે મોડું થઈ જાય. હવે હાલો, નહીતર તમારા ભાઈ અમને વટશે. હા, આમાં વાદી તો ગામમાં આવ્યા કરે. હાલો હવે. આમાં આ વાદીમાં છે હું? ના ભાભી ના, આ વાદી નથી. હું એને બરાબર ઓળખી ગઈ છું. આપણે આપણા સમાજને ન ઓળખીએ તો કોને ઓળખીએ? સાંભળો ભાભી, સાંભળો. આ પાવો વગાડે છે એ વાદી નથી. તમારે મન ભલે વાદી હોય, પણ એ વાદી નથી. એ દેવી પૂજક છે. આપણી કાળી વેલ છે. અને ઓલ્યું જનાવર જે કંડિયામાંથી બહાર નીકળીને રમે છે ને, ઈ વાદીએ પકડેલું જનાવર નથી. ઈ તો એની માતા મેલડી છે. અવળ હવળા ગુલાટ મારીને રમે ઈ એની માતા મેલડી છે ભાભી. એ નણંદબા, તમે એમ કહેતા હોય કે આ વાદી નથી, આપણા સમાજનો છે. જો ઈ સારો લાગતો હોય ને તો એની હારે લગ્ન કરી લ્યો અને એનું ઘર માંડો. ભાભી, આવા મેણા મારવા રહેવા દ્યો. બહુ વહમાં પડશે. હવે તમે મારા ભાઈને જઈને કહી દેજો, જાઓ. હવે ઈ વાદીડો હોય તોય ભલે ને દેવી પૂજક હોય તોય ભલે. ઈ 70 વર્ષનો હોય કે 80 વર્ષનો હોય, હવે તો હું ઘર માંડું તો એનું જ માંડું. હવે તો આ દુનિયામાં આની સિવાય બધાય મારે મન ભાઈ ને બાપ છે. એ તમારે જેમ કરવું હોય એમ કરો. અમે તો આ હાલ્યું, ઘર ભેડિયું થાય. તમારું જે થાવું એ થાય. એ અમે તો ઘેર જાય. એ ભાઈ, આ કરંડિયો મૂકી દે, રેવા દે. અડમા એને મારા હાથમાંથી હુકમ લઈ લીધો. કહું છું રેવા દે, રેવા દે. એ ભાઈ, આ કરંડિયામાં કાંઈ વગડાનું જનાવર નથી. મેલી દે, કહું છું મેલી દે આ કરંડિયાને. અરે આ શું?
પેલા તમારું નામ તો કયો. તમારું નામ શું છે? તમે કેવા છો? મારું નામ હિરમલ છે. હું વાદી છું. એ ભાઈ, તને એકવાર કીધું કે આ કરંડિયાને મેલી દે. તમે વાતી નથી હિરમલ. હું તમને ઓળખી ગઈ છું. તમે દેવી પૂજક છો અને આ કંડિયામાં નાગણી નથી. આ કંડિયામાં છે ઈ તમારી દેવ મેલડીમાં છે. હું ઓળખી ગઈ છું હિરમલ. એ ભાઈ, મારું બાવડું મેલી દે. હિરમલ, હવે માતાજીએ મારી જે આયુષ્ય લખી હોય, હવે હું જીવું તોય ભલે ને મરું તોય ભલે. આ તારું બાવડું મેં મારા ગામના ચોકમાં પકડ્યું છે ને ઈ હવે હું કોઈ દી મૂકવાની નથી. હવે હું તારી છું. આજે મને તારા જેવો ધણી મળ્યો છે અને મેલડી જેવી સાસુ મળે છે, તો આજે મારા જેવા ઉજળા ભાગ્ય કોના હોય? મારી માં મેલડી, માં તમારા ભાંખેલા ભોએ પડે નહીં. માડી, તારા ઉડાડેલા કોઈ બેસાડે નહીં. અને માડી, તું બેહાડ અને કોઈ ઉડાડે નહીં. હે માડી, તમે મારી ન મૂળિયાની મૂડી. માડી, મારી અંધાની અંધા લાકડી. માં મેલડી, વિધિના વિધાનને ખોટા પાડનારી મારી માં મેલડી. માં, તમે ધાર્યું એમ થાય. હવે તો આ હિરમલ અને લાસુડી મરશું જીવશું ત્યાં લગણ ભેરા રાખજે માં. હે માં, જેવા વિધિના લખાણ અને જેવા એમાં તમારા ફેરફાર, તમે રાખો એમ રહેવું, તમે જેમ ખવડાવો તેમ ખાવું, તમે જેમ કયો તેમ કરું. હે માડી, હે મેલડી માં, હવે અમે એકમાંથી બે થયા. માડી, મીઠી મહેર રાખજે. હે મારી દેવી, મીઠી મહેર રાખજે. કા મારા હિરિયા, તને અફસોસ થતો હતો ને કે માડી તે મને લોટ તો ઘણો આપ્યો છે, પણ માડી મને રોટલા ઘડતાય નથી આવડતું. મારા હિરિયા, તારો પોકાર સાંભળીને હવે રોટલા ઘડનારી આ લાસુડી જેવી બાય તને તારી મેલડી દેવીએ લાવીને આપી છે. મારા હિરિયા, સત ધર્મના ટેકે હાલજે, અધર્મ આદરતો નહીં. હું તારા ધાર્યા કામ પાર પાડીશ. હું કોણ? હિરિયા લાસુડીની દેવી મેલડી. ખમા, ખમા મારી દેવી. હે મારા બાપની દેવી, ખમા. હે માતા મેલડી, જય હો તમારો, જય હો. જય હો માતા મેલડી, જય હો તમારો માં. જય જયકાર હો.